હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 30 મેના બધા જ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર વિશે. મિત્રો, ડેઇલી ફક્ત ને ફક્ત આપણે 10 મિનિટની અંદર તમારી પરીક્ષાને માટે મહત્ત્વના તમામ કરંટ અફેરને આપણે માત્ર ને માત્ર 10 મિનિટની અંદર કવર કરી લઈએ છીએ. તો આ વિડીયો તમને જીપીએસસી અને ગૌણ સેવાની બધી જ પરીક્ષામાં ઉપયોગી બનશે. તેમજ જો તમે તલાટી જનરલ ક્લાર્ક અને બિન સચિવાલય જે પરીક્ષાઓની તૈયારી કરતા હોય તો એમાં પણ આ વિડીયો તમને થશે. મિત્રો, વિડીયો આગળ વધારતા પહેલાં આપ સૌને જણાવી દઉં કે જે લોકો કરંટ અફેરની પીડીએફ પણ વાંચે છે સાથે સાથે, તો એ લોકો માટે આ નીચે ડિસ્ક્રિપ્શનની અંદર વેબસાઇટની લિંક આપેલી છે mygvtcareer.com. તો mygvtcareer.comની વેબસાઇટ ખોલશો એટલે આ રીતનું તમને ઇન્ટરફેસ જોવા મળશે. તેમાંથી તમે મોરના બટન ઉપર ક્લિક કરશો, ત્યાં કરંટ અફેર એન્ડ ઇન ગુજરાતી વાળું બટન ઉપર ક્લિક કરશો એટલે તમને આ રીતનું આખું પેજ જોવા મળશે. બરાબર, એમાં અત્યારે મે મહિનાની તમામ કરંટ અફેરની પીડીએફ છે. બરાબર, એ અવેલેબલ છે. તમે ડાઉનલોડ પીડીએફ ઉપર ક્લિક કરશો એટલે ડાઉનલોડના પેજ ઉપર જશો અને ત્યારબાદ તમારે ડાઉનલોડ પીડીએફ ઉપર ક્લિક કરવાનું રહેશે બીજી વખત. બરાબર, તો એક પીડીએફ છે હું તમને ડાઉનલોડ કરીને અત્યારે બતાડું છું. આપણે સપોઝ 19 મેના કરંટ અફેરની પીડીએફ ડાઉનલોડ કરવી છે તો 19 મેમાં ડાઉનલોડ પીડીએફ ઉપર ક્લિક કર્યું એટલે આ ડાઉનલોડનું પેજ ખુલશે. બરાબર, એમાંથી તમે અહીંયા નીચે ડાઉનલોડ પીડીએફ નીચે લખેલું દેખાય છે, આ બટન ઉપર ક્લિક કરશો એટલે તમને પીડીએફ છે ડાઉનલોડ થઈ જશે. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે આજનો વિડીયો છે શરૂ કરીએ. શરૂ કરતાં પહેલાં આપ સૌને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ વિડીયોને લાઇક કરી સપોર્ટ કરતા રહેજો, તમારા મિત્રોની સાથે શેર કરજો અને જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ સિમ્બોલ જરૂર દબાવજો જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. શરૂ કરીએ આજનો 30 મેના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો પ્રશ્ન, તાજેતરમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં 100% મતદાન થયું હોય તેવું એકમાત્ર ગામ અથવા તો કેન્દ્ર કયું હતું? તો 100% મતદાન થયું હોય તેવું એકમાત્ર ગામનું નામ તમારે આમાંથી ઓપ્શનમાંથી કહેવાનું છે. જો ન્યૂઝ વાંચેલા હોય વ્યવસ્થિત રીતે ડીપમાં તો ખબર હશે. ઓપ્શન સી સાચો જવાબ છે, બારાભાંગલ. બરાબર, બારાભાંગલ છે. બરાબર, એકમાત્ર એવું મતદાન બનેલું કે જ્યાં 100% મતદાન થયું હોય. 100% મતદાન એટલે શું? તો કે કોઈ ગામમાં માની લો કે 150 વ્યક્તિ હોય, બરાબર, જે વોટિંગ માટે એલિજિબલ હોય અને 150 વ્યક્તિઓ છે એણે વોટિંગ કરેલું હોય તો એ ગામમાં 100% મતદાન થયું છે તેવું કહેવાય. બરાબર, હવે બીજી ડિટેલમાં વાત કરું તો આજે બારાભાંગલ મતદાન કેન્દ્ર છે. બરાબર, એ કઈ લોકસભાની બેઠક અંતર્ગત આવેલું મતદાન કેન્દ્ર છે? તો કે કંગરા નહીં મિત્રો, કાંગરા બેઠક ઉપર આવેલું મતદાન મથક છે. બરાબર, અને કયા રાજ્યમાં આવેલું છે? હિમાચલ પ્રદેશમાં. બરાબર, અને ત્યાં મતદાન જે થયેલું હતું એ કયા તબક્કાની અંદર થયેલું હતું? 7મા તબક્કામાં. 19 મેના રોજ મતદાન યોજાયેલું હતું 7મા તબક્કાનું. બરાબર, તો ત્યારે 100% મતદાન થયેલું હતું આ કેન્દ્રમાં. હવે આ બેઠક ઉપર જે વ્યક્તિ જીતેલા છે, બરાબર, એ કોણ જીતેલા છે? કિશન કપૂર, બીજેપીના MP છે અને આ બેઠક ઉપરથી ચૂંટણી જીતેલા છે. તો એનું નામ પણ યાદ રાખવાનું છે અને કુલ કેટલા મતદારો હતા આ કેન્દ્રમાં એનો આંકડો પણ યાદ રાખવાનો છે. 135 મતદારો હતા. બરાબર, કે જે તમામ મતદાન માટે એલિજિબલ હતા. હવે એમાંથી 75 પુરુષ હતા અને 60 છે એ મહિલાઓ હતી. બરાબર, તો આટલી વસ્તુ છે જે તમારે આમાંથી યાદ રાખવાની છે. ત્યાર પછી તાજેતરમાં યોજાયેલ લોકસભાની ચૂંટણીમાં કઈ બેઠક પર સૌથી વધુ મતથી જીતવાનો રેકોર્ડ બનેલો છે? તો સૌથી વધુ મતથી જીતવાનો રેકોર્ડ કયા ગામમાં, કઈ મતદાન બેઠક ઉપરથી બનેલો છે? તો કે જવાબ આવશે એ નવસારીની બેઠક ઉપર છે. જે વ્યક્તિ ચૂંટણી જીતેલા હતા તેઓ સૌથી વધુ મતથી ચૂંટણી જીતીને રેકોર્ડ બનાવેલો હતો. બરાબર, તો આ વર્ષ 2019નો રેકોર્ડ છે, ઓલ ટાઈમ રેકોર્ડ નથી, એ પણ યાદ રાખજો. વર્ષ 2019ની વાત થાય છે. બરાબર, તો વર્ષ 2019ની ચૂંટણીની વાત થાય છે અને કોણ હતું એમાં, કોણે જીતેલી હતી? તો કે CR પાટીલ છે. બરાબર, એમણે લોકસભાની આ બેઠક ઉપરથી ચૂંટણી લડેલી હતી નવસારીમાંથી અને સૌથી વધુ મતથી તેઓ જીતેલા હતા. કુલ કેટલા વોટથી જીતેલા હતા? 6.89 લાખ મતથી
જીતેલા હતા અને નવસારીની બેઠક હતી. નવસારી બધાને ખબર છે ગુજરાતમાં આવેલું છે. ગુજરાતમાં લોકસભાની સીટોની સંખ્યા કેટલી છે? 26. બરાબર, 26 છે લોકસભાની સીટોની સંખ્યા. બરાબર, ચલો આ તો હતું સૌથી વધુ મતથી જીતવાનો રેકોર્ડ. સૌથી ઓછા મતથી જીતવાનું રેકોર્ડ છે એ કઈ જગ્યાએ બનેલો છે? સૌથી ઓછા મતથી જીત્યા હોય, બરાબર, એવી કઈ સીટ હતી? બરાબર, એનું નામ તમારે મને નીચે કોમેન્ટમાં લખીને જણાવવાનું છે. બરાબર, એ બેઠકનું નામ કે જ્યાં સૌથી ઓછા મતથી ઉમેદવાર જીત્યો હોય એવી બેઠકનું નામ તમારે નીચે કોમેન્ટમાં લખીને કહેવાનું છે. અને જો તમે કદાચ ન કહી શકો તો આવતીકાલના વિડીયોની અંદર તમને જવાબ મળી જશે. ત્યાર પછી તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પોતાના શપથ ગ્રહણ સમારોહ કરેલા તેમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? ઇન શોર્ટ પ્રશ્નમાં એવું પૂછેલું છે કે બિમસ્ટેક દેશોમાંથી નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? બરાબર, તો જવાબ આવશે ડી, પાકિસ્તાન. ઓપ્શન ડી સાચો જવાબ છે. ત્યાર પછી થોડીક ડિટેલમાં ચર્ચા કરીએ તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે કેટલામી વખત? બીજી વખત ભારતના વડાપ્રધાન બન્યા. બરાબર, અને સતત બીજી વખત બહુમતીથી સરકાર રચનાર તેઓ ભારતના કેટલામાં? 3જા નંબરના વડાપ્રધાન બનેલા. પહેલા અને બીજા કોણ હતા? જવાહરલાલ નહેરુ અને બીજા હતા ઇન્દિરા ગાંધી. બરાબર, હવે બિમસ્ટેક દેશોને આમંત્રિત કરેલા છે તો બિમસ્ટેક વિશે પણ જોઈ લઈએ. બિમસ્ટેકનું પૂરું નામ બે ઓફ બેંગાલ ઇનિશિયેટિવ ફોર મલ્ટી સેક્ટોરલ ટેકનિકલ એન્ડ ઇકોનોમિક કોર્પોરેશન. બરાબર, તો આખું એનું પૂરું નામ છે. ફરી એકવાર રિપીટ કરી દઉં છું, બે ઓફ બેંગોલ ઇનિશિયેટિવ ફોર મલ્ટી સેક્ટોરલ ટેકનિકલ એન્ડ ઇકોનોમિક કોર્પોરેશન. ત્યાર પછી બિમસ્ટેકમાં કુલ કેટલા સભ્ય દેશો છે? તો યાદ રાખજો 7 દેશો છે. બિમસ્ટેકમાં કેટલા છે? 7. 7 નામ યાદ રાખવાના છે: ભારત, બાંગ્લાદેશ, ભૂટાન, શ્રીલંકા, મ્યાનમાર, થાઈલેન્ડ અને નેપાળ. બરાબર, ફરી એકવાર રિપીટ કરી દઉં છું, ભારત, બાંગ્લાદેશ, ભૂટાન, શ્રીલંકા, મ્યાનમાર, થાઈલેન્ડ અને નેપાળ. બરાબર, બિમસ્ટેક છે. બિમસ્ટેકનું વડું મથક ક્યાં આવેલું છે? બાંગ્લાદેશના ઢાકામાં. બાંગ્લાદેશના ઢાકામાં બિમસ્ટેકનું વડું મથક આવેલું છે, તો એ પણ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો તાજેતરમાં માઉન્ટ એવરેસ્ટ સર કરનારી પહેલી કાશ્મીરી મહિલા કોણ બની? એવો પૂછેલો છે. પહેલી મહિલા કોણ હતી? બચેન્દ્રી પાલ. બરાબર, પણ અહીંયા શું પૂછેલું છે? પહેલી કાશ્મીરી મહિલા કોણ બની? ઓપ્શન તમારી સામે છે. નહિદા મંજૂર. ઓપ્શન સી સાચો જવાબ છે. નહિદા મંજૂર છે તાજેતરમાં માઉન્ટ એવરેસ્ટ ચડનારી પ્રથમ કાશ્મીરી મહિલા બની. ડિટેલમાં જોઈએ તો તેઓ માત્ર ને માત્ર કેટલા વર્ષના છે? 23 વર્ષના છે અને તેમણે માઉન્ટ એવરેસ્ટ છે ચડ કરનારી પ્રથમ મહિલા બની રેકોર્ડ બનાવેલો છે. ત્યાર પછી પ્રથમ કાશ્મીરી મહિલા ત્યાર પછી માઉન્ટ એવરેસ્ટ છે એની ઊંચાઈ કેટલી છે? 8,848. જુદી જુદી બુકમાં થોડોક જુદો જુદો આંકડો સેટ ડિફરન્સ હોય છે. બરાબર, તો આ આંકડો છે તે તમારે યાદ રાખવાનો છે, 8,848 મીટર. ત્યાર પછી બચેન્દ્રી પાલ છે. બરાબર, બચેન્દ્રી પાલ એવો મેં તમને હમણાં જ વાત કરી, માઉન્ટ એવરેસ્ટ સર કરનાર પ્રથમ ભારતીય મહિલા છે. પ્રથમ ભારતીય મહિલા પૂછાય તો બચેન્દ્રી પાલ. પ્રથમ કાશ્મીરી મહિલા પૂછાય તો નહિદા મંજૂર. બરાબર, ત્યાર પછી માઉન્ટ એવરેસ્ટ સર કરનાર પ્રથમ ભારતીય વ્યક્તિ પૂછાય તો જવાબ શું આવશે? અવતાર સિંહ ચીમા. ચીમા થાય કે પ્રોનાઉન્સિએશન ચીમા થાય ખબર નહીં, પડ અત્યારે યાદ રાખજો, અવતાર સિંહ ચીમા. ત્યાર પછી વિશ્વની અંદર માઉન્ટ એવરેસ્ટ સર કરનાર પ્રથમ વ્યક્તિમાં 2 વ્યક્તિનું નામ છે. બરાબર, બંને એક સાથે કરેલો છે. એક છે એડમંડ હિલરી જે ન્યૂઝીલેન્ડના છે અને બીજું છે તેન્જિંગ નોર્વે જે નેપાળનો છે. બરાબર, તો આ બંને બધાના નામ યાદ રાખવાના છે. બહુ ઇમ્પોર્ટન્ટ સ્લાઇડ બની જાય છે. બરાબર, કદાચ આરઆરબી અથવા તો એસબીઆઈની તૈયારી કરતા હોય, બરાબર, તો એમાં પણ આ છે જીકેની ઇન્ફોર્મેશન તરીકે ખૂબ જ કામ લાગશે. બરાબર, કાંઈક પ્રશ્ન પૂછાવાની સંભાવના છે. બરાબર, 3 વસ્તુ ફરી એકવાર રિપીટ કરી દઉં. માઉન્ટ એવરેસ્ટ સર કરનારી પ્રથમ મહિલા છે, કોણ હતી? બચેન્દ્રી પાલ. ત્યાર પછી પ્રથમ ભારતીય વ્યક્તિ પૂછાય તો અવતાર સિંહ ચીમા, અને વિશ્વની અંદર પ્રથમ વ્યક્તિ પૂછાય તો એડમંડ હિલરી અને તાન્જિંગ નોર્વે. એડમંડ હિલરી કયા દેશનો હતો? તો કે ન્યૂઝીલેન્ડનો, અને તેન્જિંગ નોર્વે હતા નેપાળના. ત્યાર પછી વાત કરીએ તો તાજેતરમાં સંયુક્ત રાષ્ટ્ર છે એણે
સંયુક્ત રાષ્ટ્ર સતત વિકાસ લક્ષ્યો દ્વારા જાહેર કરેલી 10 પ્રભાવશાળી વ્યક્તિમાં નીચેનામાંથી કયા વ્યક્તિનો સમાવેશ કર્યો છે? ઓપ્શન તમારી સામે છે, બરાબર. તો જવાબ આવશે સી, આચાર્ય બાલકૃષ્ણ. ઓપ્શન સી સાચો જવાબ બનશે. આચાર્ય બાલકૃષ્ણ છે. તાજેતરમાં જ એમનો 10 પ્રભાવશાળી વ્યક્તિનો અંદર સમાવેશ કરવામાં આવેલો છે યુએનએસડીજી દ્વારા જાહેર થયેલા રિપોર્ટમાં. હવે યુએનએસડીજી છે તો એનું પૂરું નામ પણ યાદ રાખી લેજો ઇંગ્લિશમાં, બરાબર. યુનાઇટેડ નેશન્સ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ, બરાબર. તો એટલું આખું પૂરું નામ પણ યાદ રાખવાનું છે યુએનએસડીજીનું, બરાબર. યુનાઇટેડ નેશન્સ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ, બરાબર. ત્યાર પછી આજે આચાર્ય બાલકૃષ્ણ છે તેઓ કોણ છે? પતંજલિના ફાઉન્ડર છે. પતંજલિ છે એની સ્થાપના કુલ 2 વ્યક્તિઓએ કરેલી હતી. એક હતા બાબા રામદેવ અને બીજા હતા આચાર્ય બાલકૃષ્ણ. આ બંને મળીને પતંજલિની સ્થાપના કરેલી હતી. ક્યારે થઈ હતી? વર્ષ 2006માં. વર્ષ 2006માં પતંજલિની સ્થાપના થઈ હતી. હવે યુનાઇટેડ નેશન્સની વાત આવેલી છે તો એના વિશે પણ થોડુંક યાદ રાખી લો, બરાબર. સ્થાપના ક્યારે થઈ હતી? 1945માં. ચાલો હવે એક પ્રશ્નનો જવાબ તમારે નીચે કોમેન્ટમાં આપવાના છે કે સંયુક્ત રાષ્ટ્ર છે એનું મુખ્ય મથક, વડું મથક ક્યાં આવેલું છે? બરાબર. સંયુક્ત રાષ્ટ્રના હાલમાં વડા છે એન્ટોનિયો ગુટેરસ, બરાબર. વડું મથક તમારા મને નીચે કોમેન્ટમાં કોમેન્ટ કરીને કહેવાનું છે. એ સિવાય બીજી પણ કાંઈ મહત્ત્વની ઇન્ફોર્મેશન લાગતી હોય તો તમે નીચે કોમેન્ટમાં શેર કરી શકો છો, બીજા લોકોને હેલ્પફુલ થઈ શકો છો. ઓકે ફ્રેન્ડ્સ, તો આ તો આજનો વિડીયો સારો લાગેલો તો પ્લીઝ લાઇક કરી દેજો. વિડીયોની પીડીએફ જોઈતી હોય, બરાબર, તો નીચે mygovtcareer.comની લિંક આપેલી છે, ત્યાં લિંકમાં જઈ વિઝિટ કરી અને પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો. અને વિડીયો સારો લાગેલો તો પ્લીઝ હવે લાઇક ન કરેલું તો લાઇક કરી દેજો, શેર કરી દેજો તમારા મિત્રો સાથે. વોટ્સએપ ફેસબુક ન કરેલું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ સિમ્બોલ દબાવો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો મળશું ફરી પાછા નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર. ત્યાં સુધી આવજો. બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી.